સરસ શ્લોક છે, બહુ જ સરસ. કાલે જેને ના બોલાવ્યો હોય પહેલા બોલાવે અને પછી જેને બોલાવ્યો હોય પણ બોલાવી શકે છે. બધાએ બોલાવવો જોઈએ. મહારાણી કુંતીની પ્રાર્થનાઓ છે, ભગવાનના અનન્ય ભક્ત છે. કૃષ્ણાય વાસુદેવાય કૃષ્ણાય વાસુદેવાય રાગ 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 પ્રભુપાદનો ટ્યુન. હરે કૃષ્ણ. ઓકે, લેટ અસ સ્ટાર્ટ. બોલો અમરીશ પ્રભુ, બોલાવું છે. હરે કૃષ્ણ પ્રભુ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો. સ્લાઇડ કરેક્શન છે. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. બરાબર ને? નંદ. યસ યસ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. Pause for a moment. Just pause for a moment. એકચ્યુઅલી આ સેકન્ડ પંક્તિની જે ટ્યુન છે ને એ ટ્યુનમાં આપણે ફર્સ્ટ પંક્તિ ગાઈ રહ્યા છીએ. ફર્સ્ટ પંક્તિની ટ્યુન છે ને એ થોડા લોઅર મીટર પર છે. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. Just I mean the way Prabhupada sings and we just try to do that. ચાલો, yes પ્રભુ, once again. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ કુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. Can we pause for a moment? કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ, like that. પછી then સેકન્ડ પંક્તિથી we can pick up the meter. નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો. તો પહેલું એકદમ કૃષ્ણાય વાસુદેવાય યસ લીના માતાજી, કેન યુ સ્ટાર્ટ અગેન? હરે કૃષ્ણ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કુમારાય ગોવિંદાય નમો નમઃ. નંદ ગોપકુમારાય
गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च नंद गोप कुमाराय गोविंदाय नमो नमः नन्दगोपकुमाराय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकीनाय च प्रभु जी सुधारू कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नंद गोप कुमाराय गोविंदाय नमो नमः नन्दगोपकुमाराय गोविन्दाय नमो नमः। यस सीमा माताजी कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नंद गोप कुमाराय गोविंदाय नमो नमः नन्दगोपकुमाराय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नंद गोप कुमाराय गोविंदाय नमो नमः नन्दगोपकुमाराय गोविन्दाय नमः। सेम पे जाते ट्यून कृष्णाय वासुदेवाय नहीं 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 नंदनाय नहीं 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 प्लीज प्लीज लीड करता है they should please maintain the tune, right? Hare Krishna. Please, almost 7-8 વખત બોલાવ્યું છે પ્લીઝ ધ્યાનથી સાંભળશો ને તો થઈ જશે. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય તો પ્લીઝ બંને સેમ ટ્યુનમાં ગવાય છે એટલે થોડુંક ચેન્જ કરવાનું છે. कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च नहीं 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 कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नंद गोपकुमाराय गोविंदाय नमो नमः नन्दगोपकुमाराय नमो नमः कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नंद गोप कुमाराय गोविंदाय नमो नमः नन्दगोपकुमाराय नमो नमः कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च कृष्णाय वासुदेवाय देवकीनन्दनाय च नंद गोप कुमाराय गोविंदाय नमो नमः नन्दगोपकुमाराय
ગોવિંદાય નમો નમઃ. બરાબર. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય નંદનાય ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ ગોપકુમારાય ગોવિંદાય નમો સરસ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. સરસ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ નંદ ગોપકુમારાય સરસ. બીજા કોઈને પ્રયત્ન ના કરવો હોય તો આપણે કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. સેકન્ડ લાઈનમાં મિસ્ટેક. દેવકી નંદનાય ચ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ નંદ ગોપકુમારાય સરસ. એકચ્યુઅલી જેટલા લોકો હોય એટલી વાર તો મિનિમમ બોલાવવું જોઈએ અને ગઈકાલે આજ થઈને મને લાગે છે કે આપણે બોલાવીશું. કુંતી મહારાણીની પ્રાર્થનાઓ રિપીટ કરવાનો બહુ જ મોટો ફાયદો છે. શુદ્ધ ભક્ત છે અને આપણે જેટલી વાર રિપીટ કરશું એટલું આપણું હૃદય પવિત્ર થશે અને શ્રી કૃષ્ણજીની ચરણ કમળોમાં ભક્તિ મળવાની સંભાવનાઓ આપણી વધતી જાય. રાઈટ. ઇટ્સ અ ગ્રેટ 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 બ્લેસિંગ્સ કે આપણા સુધી આ પહોંચી છે. 5,500 વર્ષ પછી પણ આ પ્રાર્થનાઓ આપણા લગી પહોંચી છે. થેન્ક્સ ટુ જે આખી પરંપરા છે શીલા પ્રભુપાદ ખાસ કરીને કે જેમના દ્વારા આપણને આ મળી છે અને આપણે આ કરીશું તો ચોક્કસ આપણને શ્રી કૃષ્ણજીના ચરણ કમળોમાં પ્રેમ મળશે. બહુ જ ભાવથી રિસાઇટ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ અને
આપણે આ જ ટ્યુનમાં કરવાનો પ્રયત્ન કરીશું. શ્રીલા પ્રભુપાદની ટ્યુન શબ્દાર્થ લેશું. કૃષ્ણાય પરમેશ્વરને, કૃષ્ણાય પરમેશ્વરને, વાસુદેવાય વસુદેવના પુત્રને, વાસુદેવાય વસુદેવના પુત્રને, દેવકી નંદનાય દેવકીના પુત્રને, દેવકી નંદનાય દેવકીના પુત્રને, અને અને નંદ અને ગોપજનોના, ગોપજનોના, કુમારાય કુમારને, કુમારને, ગોવિંદાય ગાયોને અને ઇન્દ્રિયોને પ્રસન્ન કરનાર પરમેશ્વરને, પરમેશ્વરને, નમઃ સાદર નમસ્કાર હો, નમસ્કાર હો, નમઃ નમસ્કાર હો. મગજમાંથી ને નીકળી ગયું તું બોલો યાર ભલે ને તોય હું થઈ ગયું. હરે કૃષ્ણ. પ્લીઝ ટેક કેર. તેથી હું ભગવાન શ્રી કૃષ્ણને મારા સાદર નમસ્કાર કરું છું, જેઓ વસુદેવના પુત્ર, દેવકીને આનંદ આપનાર, વૃંદાવનના ગોપજનો તથા નંદના કુમાર, તેમજ ઇન્દ્રિયો તથા ધેનુઓને આનંદિત કરનાર છે. ફોઈબા ભત્રીજાને નમસ્કાર કરે છે. એક રીતે જોઈએ તો કૃષ્ણ ભગવાનને થોડું ઓકવર્ડ તો પણ લાગતું હશે, પણ બહુ સરસ રીતે એવી રીતે પ્રાર્થનાઓ ગોઠવી છે એમને ક્રમબદ્ધ, કે બધી જ એમની જેને કહેવાય ને કે અનઇઝીનેસ છે એ નીકળી જાય. યસ લીના માતાજી, ભાવાર્થ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ શ્રીલ પ્રભુપાદજી દ્વારા શ્રીલ પ્રભુપાદની જય. સઘળા ભૌતિક સાધનોથી અગમ્ય એવા પરમેશ્વર પોતાની અસીમ અને અહેતુકી કૃપાથી પોતાના સાચા ભક્તો ઉપર કૃપા કરવા અને અસુર લોકોના ઉત્પાતનો નાશ કરવા માટે પૃથ્વી ઉપર તેઓ જેવા છે તેવા જ અવતરે છે. રાણી કુંતી ભગવાન શ્રી કૃષ્ણના અવતરણને અન્ય સર્વ અવતારો કરતા વિશેષ રૂપે પૂજે છે, કારણ કે ખાસ આ અવતારમાં તેમની પાસે વધારે સરળતાથી પહોંચી શકાય છે. રામા અવતારમાં બાળપણથી જ ભગવાન રાજકુમાર હતા, પણ કૃષ્ણ અવતારમાં તેઓ રાજકુમાર હોવા છતાં તેમના પ્રાકટ્ય પછી તરત જ તેમણે પોતાના માતા પિતા વસુદેવ અને દેવકીનો આશ્રય છોડી દીધો અને પુણ્યભૂમિ વ્રજમાં એક સામાન્ય ગોપ બાળનો પાઠ ભજવવા માટે યશોદા માતાના ખોળે ગયા. આ વ્રજભૂમિ તેમની બાળ લીલાઓને લીધે અતિ પવિત્ર છે. તેથી ભગવાન રામ કરતા ભગવાન કૃષ્ણ વધારે દયાળુ છે. તેઓ કુંતીના ભાઈ વસુદેવ અને તેમના પરિવાર પ્રત્યે અત્યંત મમતાવાળા હતા. જો તેઓ વસુદેવ અને દેવકીના પુત્ર ન બન્યા હોત તો કુંતી તેમને પોતાના ભત્રીજા તરીકે ગણી શકત નહીં. તેથી તેમણે વાત્સલ્ય ભાવથી બોલાવી શકત પણ નહીં. પણ નંદ અને યશોદા વધારે સદભાગી છે, કારણ કે તેમને ભગવાનની બાળ લીલાઓનો આનંદ માણવા મળ્યો હતો. તેમની બાળ લીલાઓ બીજી લીલાઓ કરતા વધારે રસિક છે. વ્રજભૂમિમાં થયેલી તેમની બાળ લીલાઓ બેનમૂન છે અને બ્રહ્મ સંહિતામાં ચિંતામણી ધામના નામે વર્ણવાયેલા મૂળ કૃષ્ણ લોકમાંની તેમની શાશ્વત લીલાઓની જેવી જ નમૂના રૂપ તે છે. પરમેશ્વર શ્રી કૃષ્ણ પોતાના સમગ્ર દિવ્ય રસાલા અને સાજ સામાન સહિત વ્રજભૂમિમાં અવતરે છે. તેથી શ્રી ચૈતન્ય મહાપ્રભુએ એ વાતનું સમર્થન કર્યું છે કે વ્રજભૂમિના લોકો અને ખાસ કરીને તો ગોપીઓ જેટલું સદભાગી કોઈ નથી. ગોપીઓએ પરમેશ્વરને સંતુષ્ટ કરવા માટે પોતાનું સર્વસ્વ સમર્પી દીધું હતું. નંદ તથા યશોદા તેમજ ગોવાળો સાથેની તેમજ ખાસ તો ગોપ બાળો તથા ગાયો સાથેની તેમની લીલાઓથી તેઓ ગોવિંદ તરીકે ઓળખાયા છે. ગોવિંદ તરીકે ભગવાન કૃષ્ણ બ્રાહ્મણો અને ગાયો પ્રતિ વિશેષ ઢળેલા છે. તે એમ સૂચવે છે કે બ્રાહ્મણ સંસ્કૃતિ અને ગોપાલન એ બે બાબતો ઉપર માનવ સુખાકારી વિશેષ આધાર રાખે છે. જ્યાં આ બે બાબતોની ખોટ હોય છે ત્યાં ભગવાન કૃષ્ણ કદી સંતુષ્ટ થતા નથી. શ્રીલ પ્રભુપાદની જય. હરે કૃષ્ણ પ્રભુજી.
હરે કૃષ્ણ. મારો અવાજ સંભળાય છે? જી પ્રભુજી, હવે આવ્યો. હા, એ નેટવર્કનો કાંઈક ઇસ્યુ હતો. ઓકે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. એવું જ વિચારીએ કે જેવું જયારે કુંતી મહારાણીએ આ પ્રાર્થના ગાઈ હશે ત્યારે કેટલો અદ્ભુત ભાવ હશે એમના હૃદયમાં. અને કૃષ્ણાય, ભગવાન કૃષ્ણની, વાસુદેવાય, કૃષ્ણજીને આ નામ પણ ખૂબ પસંદ હતું. અને એમને ગર્વ અનુભવ થતો હતો. કોઈ એમને વાસુદેવ જે કહીને કહે કે આહા હું વસુદેવનો પુત્ર છું, એટલે he was feeling very proud, you know. તો વાસુદેવાય, વસુદેવના પુત્ર, દેવકી નંદનાય છે, દેવકીજીના પુત્ર. એને નંદ ગોપ કુમારાય એટલે કે નંદ મહારાજના પણ પુત્ર છે. એને એમને પણ પિતૃત્વ આપ્યું છે. એક બહુ સરસ ચિત્ર શ્રીલા પ્રભુપાદે એમના ભક્તો પાસે બનાવડાવ્યું છે. તમને ખ્યાલ હોય તો બાળ શ્રી કૃષ્ણ જે છે એ માથા ઉપર એમની ચાકડી લઈને નંદ મહારાજની આવે છે. નંદ મહારાજને બહાર જવું હોય છે અને યશોદા મૈયા ઉભા છે અને કૃષ્ણજી દોડતા દોડતા જઈ અને માથા ઉપર ચાકડી મૂકીને લઈ આવે છે. એમની યાદ હશે બધાને. વિલાસ પ્રભુ રિમેમ્બર ને? તો કેટલું અદ્ભુત દ્રશ્ય છે. તો એવી રીતે તો નંદ ગોપ કુમારાય, નંદ મહારાજના પુત્ર. અને ગોપ જેટલા પણ ગોપ હતા વ્રજમાં એ લોકો પણ શ્રી કૃષ્ણજીને પોતાના પુત્ર કરતા વધારે સ્નેહ કરતા હતા. એટલે નંદ મહારાજ અને ગોપ જે છે ગોપાળો એમના પણ પુત્ર છે. ગોવિંદાય, ભગવાન જે છે ઇન્દ્રિયો અને ગાયો એ બંનેના પ્રાણ છે એમના, એટલા માટે એમને ગોવિંદ કીધા છે. અને નમો નમઃ, નમસ્કાર કરું છું હું ભગવાન શ્રી કૃષ્ણને, સાદર નમસ્કાર કરું છું. બહુ સરસ એનું એ છે. કુંતી દેવી જે છે એ આગળના શ્લોકોમાં આપણે જોયું કે પોતાને જ્ઞાન યોગ અને ભક્તિ યોગ કરવા માટે અશક્તિમાન કહે છે. અને તમે આવો છો કોના માટે? તો કે પરમહંસા નામ, મુનિ નામ, અમલ આત્મનામ. હે ને? ગઈકાલના શ્લોકમાં કીધું હતું તમે આવો છો એ બધાને ભક્તિ આપવા માટે. પણ હું તો સ્ત્રી છું, હે, હું સામાન્ય સ્ત્રી છું, મારાથી કાંઈ નહીં થાય. કેવું એમનામાં જેને કહેવાય કે દીનતા છે. દીનતા ભગવાનને ખૂબ આકર્ષે છે. એને બહુ જ મોટો ગુણ છે એમનો. એટલે ગઈકાલના શ્લોકમાં આપણે જોયું હતું કે મને જ્ઞાન યોગ નહીં ફાવે, મને ભક્તિ યોગ પણ હું નથી કરી શકતી. જુઓ, મહાન ભક્ત છે, ભાવ સ્તરના ભક્ત છે, અને છતાં એવું કે છે મારાથી ભક્તિ કરવી અશક્ય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણને ફરીથી પુનઃ કૃષ્ણાય અને એવા આના પછીના 2 શ્લોક દ્વારા એ અમને ફરીથી પ્રાર્થના કરે છે કે તમે મારી ઉપર વિશેષ કૃપા કરી છે, કારણ કે હું તો લાયક નથી. અને હું લાયક નથી, પણ તમારા ગુણો કેવા છે? ભલે હું એકદમ જેને કહેવાય કે શુદ્ર છું, પણ તમે બધાને સુખ આપવા વાળા છો. બધા જ તાપ જે છે, આદિ દૈવિક, આદિ ભૌતિક, આધ્યાત્મિક જે ક્લેશ છે એને હરણ કરવા વાળા છો. એટલા માટે હું તમને નમસ્કાર કરું છું. સમસ્ત અવતારોમાં તમે સર્વશ્રેષ્ઠ છો, કારણ કે તમારો જે અવતાર જે છે એ એકચ્યુઅલી અવતાર નથી, પણ તમે જે ગોલોક વૃંદાવનમાં જે સ્વરૂપે લીલા કરો છો એ જ સ્વરૂપે પધાર્યા છો. તો એટલા માટે કૃષ્ણાય, અને જેની પણ પાસે કૃષ્ણ પ્રેમ છે ને એ ધન્ય છે. આમ આ શ્લોકના તાત્પર્યમાં સમજીએ તો જેની પણ પાસે થોડો પણ કૃષ્ણ પ્રેમ છે, those are the most fortunate people. They have the highest treasure. સૌથી મોટો ખજાનો છે એમની પાસે. પ્રભુપાદ એવું કહે છે. થોડોક પણ કૃષ્ણ પ્રેમ ઉત્પન્ન થયો હોય તો એ લોકો જો ધન્ય હોય તો એમાં કુંતી મહારાણી કહે છે મારા ભાઈ વસુદેવજી એ તો અત્યંત ધન્યશાળી છે. હાઈલી ધ મોસ્ટ ફોર્ચ્યુનેટ. કેમ?
તો કે એમને તમે પોતાના પિતા સ્વરૂપે સ્વીકાર કર્યા છે. હા, એટલે વાસુદેવ પોતાનો સંબંધ સ્થાપિત કરે છે કુંતી માતાજી. હા, વાસુદેવ તમે મારા ભાઈના પુત્ર છો. મારો ભાઈ કેટલો નસીબદાર છે. કોઈ પણ બેનને સ્વાભાવિક રીતે એક ગર્વ, એક આનંદ, એક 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 જેને કહેવાય ને કે સંતોષની લાગણી હોય. એના ભાઈની જે કંઈ પણ પ્રગતિ હોય કે એના ભાઈનું જે કંઈ પણ એચિવમેન્ટ હોય, એના ભાઈને જે કંઈ પણ મળ્યું હોય એના કારણે. અને આ તો શું, વિશ્વમાં સર્વશ્રેષ્ઠ સાક્ષાત શ્રી કૃષ્ણનું પિતૃત્વ મળ્યું છે. તો એ રીતે કહે છે વાસુદેવાય. અને તમારા અત્યંત પ્રેમવતી માતાજી દેવકીજી એ પણ સૌથી વધારે ભાગ્યશાળી છે કે જેમણે પોતાના ગર્ભમાં તમને સ્થિત કર્યા. અને એનાથી વધારે સમૃદ્ધિ બીજી કોઈ ના હોઈ શકે. તો માતા કુંતી જે છે એ શ્રી કૃષ્ણજીને દેવકી નંદન કહીને, દેવકી નંદન કહેવાનો બે અર્થ છે. એક તો નંદન એટલે કે પુત્ર, દેવકી માતાજીના પુત્ર, અને બીજો અર્થ એ છે કે માતા દેવકીને અત્યંત આનંદ આપવા વાળા. બે અર્થ છે દેવકી નંદન. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ હે ને, કે દેવકી માતાજી અને વસુદેવજી ઓલમોસ્ટ મે બી 8 years, 8 વર્ષ સુધી એ જેલમાં રહ્યા, કન્ટિન્યુઅસ. રાજા હોવા છતાં, રાજા અને રાણી છતાં એ લોકો જેલમાં રહ્યા. તો એમને જેલમાં રહેવાનો જે તકલીફ છે, એ તકલીફની સામે એમની પાસે સોલાસ શું હતું, હૃદયનું જેને કહેવાય સાંત્વના શું હતી? સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ એમના ગર્ભમાં આવવાના છે. કેટલું મોટું જેને કહેવાય કે સોલાસ કહેવાય, કેટલો મોટો સહારો કહેવાય, સાંત્વન કહેવાય. ઇનફેક્ટ જ્યારે એ ગર્ભમાં પધાર્યા ત્યારે એમના ચહેરા ઉપર જે આનંદ હતો, જે સ્મિત હતો, એ જોઈને કંસને લાગી ગયું કે ના, ચોક્કસ નારાયણ પધાર્યા છે મારી બેનના ગર્ભમાં. કેટલી ખુશ છે, કેટલી આનંદિત છે, અને કેટલું તેજ છે એના શરીરનું. દેવી દેવતાઓ પણ દર્શન કરવા આવે છે. આપણે 18 daysમાં પણ પેલો ફોટો જોઈએ છે. મહર્ષિ નારદ, દેવરાજ ઇન્દ્ર, બ્રહ્માજી, શિવજી, બધા જ દેવી દેવતાઓ રોજે દર્શન કરવા આવે છે મા દેવકીના ગર્ભમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવિર્ભાવ પામે છે ત્યારે. એટલે દેવકીજીને આનંદ આપવા વાળા, દેવકી નંદનના બે અર્થ, દેવકીજીના પુત્ર અને દેવકીજીને આનંદ આપવા વાળા. અને પછી નંદનાય છે અથવા નંદ ગોપ કુમારાય. તો કે બરાબર છે, એમને તો તમે આનંદ આપ્યો, પણ તમે જન્મ થઈને તરત જ ક્યાં જતા રહ્યા? તો કે નંદ મહારાજના ત્યાં. તો તમે એમાં એમ જોવા જાઓ તો નંદ મહારાજ જે છે એ તો અધિક ધન્યશાળી છે. કેમ? કે તમારી બાળ લીલાની, તમારી કુમાર લીલાનું જે માધુર્ય છે એનું આસ્વાદન કરવાનું એમને જેને કહેવાય કે બહુ જ મહત્વની તક મળી છે, જે બધાને મળતી નથી. નંદ ગોપ કુમારાય. અને એનાથી પણ અધિક ભાગ્યશાળી છે માતા યશોદા, જે આગળના શ્લોકમાં આવશે, 31મા શ્લોકમાં બહુ વધારે ડિટેલમાં આવશે. તો કારણ કે માતા યશોદા સાથે ભગવાને જે લીલા કરી છે અને જે સમયગાળો છે એ સૌથી વધારે છે, રાઈટ? તો એમને વધારે નસીબદાર માતા કુંતી કહે છે. આ બધાને કેમ કહે છે કે મારા ભાઈ નસીબદાર છે, મારા ભાભી નસીબદાર છે, વસુદેવજી નંદ મહારાજ નસીબદાર છે, યશોદાજી નસીબદાર છે. હું એટલી નસીબદાર નથી, એ આગળ કહેશે, બહુ સરસ રીતે સમજાવશે. તો એમને તમારી કિશોર લીલાનું માધુર્ય બહુ અધિક રીતે એમને મળ્યું છે. અને ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ જ્યારે બાળક હતા ત્યારે ઇન્દ્રજી જે છે એ સુરભી ગાય લઈને આવે છે સ્વર્ગમાંથી, અને એના દૂધ દ્વારા એમનો અભિષેક કરે છે. એટલે પણ એમને ગોવિંદ કહેવામાં આવે છે. ગાયો અને ઇન્દ્રિયોને આનંદ આપનારા, અથવા ગાયો અને ઇન્દ્રિયોના પ્રાણ વધતા એમને સુરભી ગાયના દૂધથી એમનો અભિષેક કરવામાં આવ્યો હતો, એટલે પણ એમને ગોવિંદ તરીકે ખ્યાતિ પ્રાપ્ત છે. અને બધી જ ઇન્દ્રિયોને આકર્ષવા વાળા છે. ગા એટલે કે ઇન્દ્રિયો, અને વિંદ એટલે કે આકર્ષવા વાળા. જે પણ કૃષ્ણની નજીક જાય છે ને એની બધી જ ઇન્દ્રિયોને કૃષ્ણજી આકર્ષી લે છે.
આ એમનું મોટામાં મોટું જેને કહેવાય ને કે એક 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 બળ છે, અથવા એમની એક એમનો એક ગુણ છે, મહાન ગુણ. ધીરે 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 કરીને અ પર્સન કેન નોટ ગો બેક, રાઈટ. તમે હરે કૃષ્ણ મહામંત્ર જપવાનું ચાલુ કરો અને ઇન કેસ તમે વચ્ચે સ્ટોપ કરો, યુ વિલ ફીલ લાઈક સફોકેટેડ. કે જેવી રીતે કોરોનામાં ખબર છે પેલા ફેફસામાં વધારે સંક્રમણ થઈ જાય તો વ્યક્તિ આમ શ્વાસ લેવા માટે કેવો તરફડતો હોય, તમને એવું લાગે. તમે કૃષ્ણજીની સેવા કરતા હો, રેગ્યુલર ભોગ ધરાવતા હો, તમે ન ધરાયો હોય અથવા તો તમને લેટ થયું હોય, તમે એમની સેવા કરતા હો રેગ્યુલર, તમે ન કરો તો તમને સફોકેશન ફીલ થાય. કારણ કે કૃષ્ણજી શું છે? ગોવિંદ છે. ઇન્દ્રિયોને આકૃષ્ટ કરી લેવા વાળા છે, ખેંચી લેવા વાળા છે. એ રીતે એ આત્માનું ને એ વ્યક્તિનું જ ભલું થાય છે, પણ એમનામાં એક ક્વોલિટી છે કે એ તુરંત જ એમને ખેંચી લે છે. વિંદ એટલે કે ખેંચી લેવું, આકૃષ્ટ કરવું, પ્રાપ્ત કરવું. તો એ રીતે ગોવિંદ તરીકે ભગવાન એટલા માટે પ્રખ્યાત છે કે એમના પ્રતિ જે વ્યક્તિ આગળ વધે છે એને રહસ્યમય પ્રેમ આપે છે. કારણ કે વ્યક્તિને પોતાને ખબર પડતી નથી કે શું થઈ રહ્યું છે એની સાથે, કૃષ્ણ શું કરી રહ્યા છે. એવા એવા પ્રસંગોમાંથી, એવા એવા અનુભવોમાંથી પસાર કરીને કૃષ્ણજી એને પોતાના મય કરી દે છે. ધીસ ઇઝ અમેઝિંગ ક્વોલિટી. આગળ આવશે વધારે ડિટેલમાં એની ચર્ચા થશે, શીલા પ્રભુપાદ કરશે. એટલે અહીંયા આગળ શ્રી કૃષ્ણજીને ગોવિંદ ખાસ કીધેલા છે. બીજા કોઈ કારણ કે અન્ય રસો કરતા આપણે વાત થઈ હતી કે જે આશ્ચર્ય રસ છે એ દરેક રસોમાં હોય છે. જો રસમાં કોઈ પણ રસમાં આશ્ચર્ય ના હોય તો એ રસનો આપણને ટેસ્ટ નથી આવતો. એટલે ગોવિંદ ઇન્દ્રિયોને આશ્ચર્ય પ્રમાણીને એ પોતાની તરફ ખેંચે છે. જેમ જેમ તમે આગળ વધો, યુ ડોન્ટ નો, રાઈટ. ઘણા બધા લાઈક અમુક લોકો છે, ઇસ્કોનમાં ઘણા બધા લોકો આવે, રાઈટ. અને સમ પીપલ લીવ ઓલ્સો. તો પ્રભુપાદ યુઝ ટુ સે, પ્રભુપાદને કીધું કે એ વખતે પણ વેન પ્રભુપાદ વોઝ ધેર, તો સમ પીપલ કેમ એન્ડ લેફ્ટ, રાઈટ. અને લાઈક એમના કારણો પણ બહુ નજીવા હોય કે ભગવાનના ભક્ત છે તો એમને ચશ્મા કેમ આવે છે, ચશ્મા વગર જોવું જોઈએ ને, રાઈટ. એકદમ ભૌતિક દ્રષ્ટિ વાળે કેન નોટ. પણ પ્રભુપાદ કહે છે he has started it, he has started Krishna consciousness, now things are not in his hand, right. હવે એના હાથમાં નથી. he will come back to Krishna consciousness. there is nobody can control that. એટલે આ પ્રોસેસ છે કૃષ્ણજીની, જે આ પ્રક્રિયા છે, એમના જે ગુણ છે અદ્ભુત છે. એટલા માટે પ્રભુપાદ કહે છે કે કૃષ્ણજી જે છે એ આમ તો બહુ અગમ્ય છે. આપણી ભૌતિક દ્રષ્ટિ, આંખો, કાન, એનાથી આપણે એમને સમજવા બહુ અઘરા છે. પણ પોતાની અસીમ અને અહેતુકી કૃપાથી, એમની કૃપા કેવી છે? એકચ્યુઅલી આપણે ગઈકાલે મને પરમ દિવસે પણ વાત થઈ હતી, ભગવાન સર્વશક્તિશાળી છે અને સર્વથા વધારે કૃપાળુ છે. એમની કૃપાનો કોઈ અંત જ નથી. એટલે એવી કૃપાથી એ ભક્તો ઉપર કૃપા કરવા પૃથ્વી પર આવે છે. જેવા છે તેવા જ આવે છે. અને બીજા બધા અવતારો જે એઝ ઇટ ઇઝ નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ જે છે ગોલોક વૃંદાવનમાં એ જ રીતે લીલા કરે છે. એનું નાનું ટેલર આપવા માટે, એટલે કે નાની જેને કહેવાય ઝલક આપવા માટે અહીંયા આગળ આ ધરતી ઉપર આવે છે. અને આ અવતારનો ફાયદો શું છે? આ અવતારમાં ભગવાનને તમે કોઈ પણ ભાવમાં ભજી શકો છો. શાંત ભાવ, દાસ્ય ભાવ, સાખ્ય ભાવ, વાત્સલ્ય ભાવ, માધુર્ય ભાવ, કોઈ પણ ભાવે. અને બીજા કોઈ અવતાર જે છે, જેવી રીતે પ્રભુપાદ અહીંયા આગળ વાત કરે છે રામ અવતાર, તો બાળપણથી જ રાજકુમાર હતા, એટલે એપ્રોચેબલ ઓછા હતા. રાજકુમાર હોય એટલે સ્વાભાવિક છે સિક્યોરિટીમાં હોય, રાઈટ, એટિકેટ્સ હોય, એ રીતે જીવતા હોય. પણ કૃષ્ણજી તુરંત જ ગોપબાલ તરીકે રોલ પ્લે કરે છે અને એના કારણે વધારે એપ્રોચેબલ છે, અને એટલે ઇઝીલી એપ્રોચેબલ છે એમ કહી શકાય. અને જ્યારે રામ તરીકે આવ્યા ત્યારે પણ ઘણા બધા ઋષિ મુનિઓ અને ભક્તોએ કીધું કે અમારે તમારું વધારે સામીપ્ય જોઈએ છે. ત્યારે ભગવાન કહે છે કે અત્યારે આ ફોર્મમાં તો હું નહીં કરી શકું, રાઈટ. જ્યારે ઓરિજિનલ ફોર્મમાં શ્રી કૃષ્ણ રૂપે આવીશ ત્યારે એમને વ્રજમાં દરેક ગોપબાલને, જેને કહેવાય કે એટલું સામીપ્ય આપ્યું છે, દરેક ગોપીને એટલું સામીપ્ય આપ્યું છે, એટલે વધારે દયાળુ છે એવું પ્રભુપાદ લખે છે, હે ને, કે ભગવાન કૃષ્ણ વધારે દયાળુ છે. અને અહીંયા આગળ કુંતીજી શું કહે છે? તમે મારા ભાઈ અને એના પરિવાર પ્રત્યે તો ખૂબ જ વધારે મમતાવાળા છો. તમે એમના પુત્ર ના બન્યા હોત તો હું તમને મારો ભત્રીજો કેવી રીતે ગણત?
તમને આટલા વાત્સલ્ય ભાવથી બાળપણથી કેવી રીતે હું તમને બોલાવી શકત. અને ભલે મારા ભાઈ ભાભી ભાગ્યશાળી છે, નંદ અને યશોદા તો એનાથી પણ વધારે સદભાગી છે, કારણ કે એમને બધી બાળ લીલાઓનો આનંદ મળ્યો. હમણાં જ આપણે કાર્તિક માસ પૂરો થયો, આપણે રોજે દીપદાન કરતા હતા, અને ત્યારે આપણે એમની બાળ લીલા જે છે, એમને જે દામોદર લીલા, એને આપણે યાદ કરીએ છીએ, રાઈટ, અને એમને એ કરીએ છીએ. તો આ બધી લીલાઓ કોની સામે બની? નંદ મહારાજ ને યશોદાજી સામે. તો સ્વાભાવિક છે કે એ વધારે ભાગ્યશાળી છે. તમે જુઓ તો બધા જ ઇસ્કોનમાં યશોદાજી આમ દોરડું લઈને બાંધતા હોય અને શ્રી કૃષ્ણજી જેને કહેવાય ગભરાયેલા ઉભા હોય એવો એ રાખીને બધા દીપદાન કરે છે ને, એ મૂર્તિ કે ફોટા સાથે, રાઈટ. સો યશોદાજી છે એમને વધારે સદભાગી લખે છે પ્રભુપાદ. અને એવું કે છે કે જેવી રીતે બ્રહ્મ સંહિતામાં ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતે સુશુર ભીર ભીપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. એમનું ચિંતામણી ધામ છે. ગોલોક વૃંદાવન કેવું છે? ચિંતામણી. ચિંતામણી ત્યાં આગળ રસ્તામાં પડ્યા હોય છે, છતાંય ગોપબાળોને એના પ્રત્યે બિલકુલ લગાવ નથી. અને બધા વૃક્ષો કેવા છે? કલ્પ વૃક્ષો છે. બધી ગાયો કેવી છે? સુરભી ગાયો છે. અને સહસ્ત્ર લાખો લક્ષ્મીઓ જે છે એ હંમેશા એવી બીકમાં કે નહીં કૃષ્ણજીને આ નહીં પસંદ આવે તો સતસમ ભ્રમ એમાં એકદમ કન્ટિન્યુઅસ સેવામાં લાગેલા હોય છે. તો આવી લીલાઓ જે છે એ વ્રજ ભૂમિમાં થઈ છે. અને પ્રભુપાદ લખે છે કે વ્રજ ભૂમિના લોકો અને ગોપીઓ જેટલું સદભાગી કોઈ નથી. આપણને લાગે કે અત્યારે આ બધા વ્રજભૂમિના લોકો આમ છે તેમ છે. ઇફ વી ગો ધેર લાઈક ધેટ ધેન વી આર ડુઈંગ ઓફેન્સ. આપણે અપરાધ કરીએ છીએ, રાઈટ. ઇટ ઇઝ એક બહુ જ મોટી વસ્તુ છે કે વ્રજભૂમિમાં રહેવું. ઘણા બધા લોકો છે પોતાના જીવનના અંત સમયે ખાસ કરીને વૃંદાવન રહેવા જાય છે. વાય? ટુ જસ્ટ લીવ ધ બોડી ઇન વૃંદાવન. વૃંદાવનમાં દેહ છોડે તો એ ધામ પહોંચે છે, એવું બહુ જ ક્લિયર છે. અને ત્યાં રહીને જો કંઈક પાપ કરે તો પણ 10,000 ટાઈમ મલ્ટીપ્લાય થાય છે. પણ ધેન નેક્સ્ટ બર્થ હી ગેટ્સ ઇન વૃંદાવન ઓનલી. કેવી રીતે? કે એઝ અ મંકી, વાંદરા તરીકે જન્મ લે છે, પ્રભુપાદ કહે છે. બટ ધેન આફ્ટર ધેટ વન લાઈફ હી ગોઝ બેક ટુ ગોડ હેડ. એટલે એના મંકીઝ બી જે છે, વાંદરા બી જે છે, એ બધા બહુ જ ભાગ્યશાળી છે. પ્રભુપાદ લખે છે ને વ્રજભૂમિના લોકો જેટલું સદભાગી કોઈ નથી. ગોપીઓએ સર્વસ્વ સમર્પી દીધું હતું શ્રી કૃષ્ણજીને સંતુષ્ટ કરવા માટે. અને એમની લીલાઓથી એ ગોવિંદ તરીકે ઓળખાય છે, ગાયોને ગોપબાળો સાથેની લીલાઓથી. અને લાસ્ટ ગો બ્રાહ્મણને હિતાય છે, એની ઉપર પ્રભુપાદ ભાર મૂકે છે. એકચ્યુઅલી હી ઇઝ એન્ડિંગ ધીસ પર્પટ વિથ ઇમ્પોર્ટન્સ ઓફ સર્વિંગ કાઉઝ એન્ડ બ્રાહ્મણાસ. તો ગાયો, જે સંસ્કૃતિમાં ગાયોને સન્માન નથી, એ સંસ્કૃતિમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણના આશીર્વાદ કદાય ન ઉતરી શકે. નેવર, રાઈટ. એટલે વી મસ્ટ ઓલવેઝ રિસ્પેક્ટ કાઉઝ. અને તમે ગાયને જેટલું પણ તમે ગૌ સેવા કરો, શ્રી કૃષ્ણજી વધારે આનંદિત થાય છે અને એમના આશીર્વાદ વરસાવે છે. એટલે એમની સુખાકારી, માનવ સુખાકારીનો આધાર ગાયો અને બ્રાહ્મણોના લાલન પાલન ઉપર છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે જ તમે જુઓ, પ્રભુ પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ ટેમ્પલ બનાવી રહ્યા છે. મેં એમને પૂછ્યું, કહેતા હતા કે બધું ઇમ્પોર્ટન્ટ એમાં ક્યાં, કારણ કે ઘણા બધા બિલ્ડિંગ્સ છે, ઘણું બધું કન્સ્ટ્રક્શન છે. તમે જોયું હોય તો એના પ્લાનમાં, મેપમાં, તો કે ગૌશાળા ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કૃષ્ણ લવ્સ હિઝ કાઉસ. 9 લાખ ગાયો હતી. ભગવાનને દરેક ગાયને નામથી બોલાવતા હતા, અને બોલાવવાથી દરેક ગાય જે છે એ પ્રમાણે પ્રતિક્રિયા પણ આપતી હતી. એટલે એ તો બધા શાશ્વત પાર્ષદ છે એનીવે, પણ સ્ટીલ આપણે પણ આપણી સંસ્કૃતિને બચાવવા માટે ગાયોનું સંરક્ષણ કરવું જરૂરી છે. ઇનફેક્ટ ભારતમાં જ સૌથી વધારે કતલખાના છે, અને ઇન્ડિયા ઇઝ બિગેસ્ટ એક્સપોર્ટર ઓફ બીફ. આપણે પહેલા પણ વાત થઈ છે. વી શુડ સી હાઉ વી કેન ઇમ્પ્રુવ ધ સિચ્યુએશન. બ્રાહ્મણ સંસ્કૃતિ એટલે શું? કે બધા જેના અટકમાં ત્રિવેદી, શર્મા, એ બધા જે અટક હોય એ બધા ના. બ્રાહ્મણ સંસ્કૃતિ એટલે શું? જેનું જીવન બ્રાહ્મણ હોય, જે તપ, દમ, શૌચ, જે ભગવદ્ ગીતામાં લખેલા છે, એ ગુણો જેનામાં હોય કહેવાય, રાઈટ. લાઈક ઇસ્કોન જે છે, એ દે આર પ્રોપગેટિંગ બ્રાહ્મણ કલ્ચર. કારણ કે બ્રાહ્મણ જે છે, જેવી રીતે શરીરમાં મગજ હોય, એવી રીતે બ્રાહ્મણ જે છે એ બતાવે છે કે ભાઈ માર્ગ શું છે, તો કે શ્રી કૃષ્ણને પામવા એ જ જીવનનો ધર્મ છે.
રાઈટ. જેવી રીતે બધા જ સંન્યાસી જે છે ઇસ્કોનમાં ઓલ આર મોસ્ટ આર ઇનિશિએટેડ ઇન બ્રાહ્મણ દીક્ષા ઓલ્સો. એટલે રિયલ બ્રાહ્મણ, રાઈટ, એ તપ, એ તેજ તમને દેખાય એમનામાં કે એ ઘણા બધા લોકોના જીવનને પરિવર્તિત કરી શકે. શું કામ? એમના મોઢેથી આપણે સાંભળીએ કે હરે કૃષ્ણ મહામંત્રના જપ કરો, આમ ઘણું બધું સાંભળતા હોય, પણ એ સાંભળીએ વાય? બીકોઝ ધેર ઇઝ અ ફોર્સ બિહાઇન્ડ ઇટ. પ્રભુ કહેતા હતા પ્યુરિટી ઇઝ ધ ફોર્સ. એને કારણ કે એ જે પવિત્રતા છે, એ તપ છે, એનું બળ હોય છે, મહાન બળ હોય છે. એટલે બ્રાહ્મણ સંસ્કૃતિને ટકાવી રાખવી બહુ જ જરૂરી છે. એ તો એક્સટિંક્ટ થઈ જતી, વિલુપ્ત થઈ જતી જાતિઓમાં આવે છે. પીપલ નો મોર લાઈક ટુ ટેક સંન્યાસ. જે બાળકોને પણ એ રીતે પ્રોત્સાહિત નથી કરવામાં આવતા, પણ સ્ટીલ જે કંઈ પણ છે એને સપોર્ટ કરવો આપણો બહુ જરૂરી છે. કારણ કે એક વ્યક્તિ પણ આવી હોય જે આ રીતે બ્રાહ્મણિકલ કલ્ચરમાં ટ્રેન્ડ હોય અને ભગવાનની ભક્તિમાં ડેડિકેટેડ હોય, એ બીજા લાખો વ્યક્તિને જીવનની દિશા બદલીને શ્રી કૃષ્ણના ચરણ કમલ તરફ વાળી શકે છે. રાઈટ. આપણે 18 ડેઝનો કોર્સ ચાલે છે, 7 લાખ લોકો અત્યાર સુધી એમાં લાભાન્વિત થયા છે, વન ઓર અધર વે. રાઈટ. હાઉ? એ કેવી રીતે શક્ય છે? રાઈટ. એ રીતનું જીવન જીવતા હોય તો એ શક્ય છે. અને આપણે પણ જેમ જેમ ભાગવતમના શરણે આવીએ, ભગવદ્ ગીતાના શરણે આવીએ, આપણામાં એ ગુણો સ્વાભાવિક રીતે શ્રી કૃષ્ણજીની નજીક જવાથી, ભાગવતમ ભગવદ્ ગીતાની નજીક જવાથી એ ઉત્પન્ન થાય છે. અને ધેન આપણે પણ પ્રયત્ન કરતા રહેવો જોઈએ કે આ જે કલ્ચર છે એ સ્પ્રેડ થાય, નહીં કે એ જે છે એટલું ને એટલું રહે. રાઈટ. પ્રભુપાદનો એ ઉદ્દેશ જ નથી. પ્રભુપાદ કહે છે પ્રીચિંગ ઇઝ ફોર મોસ્ટ. તમે જેને પણ મને મળો એને વાત કરો કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, ભગવાનને ભોગ લગાવીને જમો. રાઈટ. એટલીસ્ટ આ 2 વસ્તુ તો બધાને કહી શકે. રાઈટ. અને અમુક લોકો તો, ઘણા બધા લોકો તો એવા હોય છે કે એકદમ સૂકું લાકડું, સેજ તણખો લાગે ને તુરંત જ ભડકો થઈ જાય. એટલે તમને લાગે કે કાંઈ નહીં થાય, પણ તમારા સગા હોય, કોઈ ઓળખીતા હોય, કોઈ મિત્ર, તમે કહો ને તુરંત હા મારે જાણવું છે, તમે એને ભગવદ્ ગીતા આપો, ઓર તમે એને કોર્સ કે કોઈ આપો, જો ક્લાસ ચાલે છે એમાં તમે એને બોલાવો, ઇમિડિયેટલી જે ટ્રાન્સફર. અને ઘણી વાર તો એવું જોયું છે કહેવાવાળા કરતા પણ જે અનુસરવા વાળા હોય એનાથી વધારે જેને કહેવાય કે એકદમ સિરિયસલી ભક્તિ કરતા હોય છે. તો શું કહેવા વાળા પાછળ પડી ગયા? ના, ઉલટું એની ભક્તિનો પણ પેલાને લાભ મળે છે. રાઈટ. તમે જેને કહેશો એ તમારા કહેવાથી એક માળા કરશે, એ માળાનો ચોક્કસ એને તો લાભ મળે જ છે, પણ ધીસ ઇઝ મલ્ટીપ્લાઇંગ. સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં શું છે? 1 - 1 ઇઝ નોટ 0. રાઈટ. સો એને પણ લાભ મળે છે, તમને પણ લાભ મળે છે. સો વી મસ્ટ ટ્રાય ટુ સ્પ્રેડ ધીસ કૃષ્ણ કોન્શિયસનેસ, બ્રાહ્મણિકલ કલ્ચર. રાઈટ. 751, but we'll stick. Recite તો ચાલુ કરીશું આપણે નેક્સ્ટ શ્લોકનું. ઇટ ઇઝ રિક્વાયર્ડ. હા, અદ્ભુત શ્લોક છે. આઈ થિંક પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુને પ્રિય છે આ શ્લોક. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય, શ્લોક નંબર 22. નમઃ પંકજ નાભાય નમઃ પંકજ માલિને નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને નમઃ પંકજ નેત્રાય નમસ્તે પંકજાંગ્રય નમઃ પંકજનેત્રાય નમસ્તે પંકજાંગ્રયે નમઃ પંકજ નાભાય નમઃ પંકજ માલિને નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને નમઃ પંકજ નેત્રાય નમસ્તે પંકજાંગ્રય નમઃ પંકજનેત્રાય નમસ્તે પંકજાંગ્રયે નમઃ પંકજ નાભાય નમઃ પંકજ માલિને નમઃ પંકજનાભાય નમઃ પંકજ નેત્રાય નમસ્તે પંકજાંગ્રય નમઃ પંકજનેત્રાય પંકજાંગ્રયે નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને નમઃ પંકજાય નમઃ પંકજનેત્રાય નમસ્તે પંકજાંગ્રે નમઃ
नमः पंकजनाभाय नमः पंकजमालिने पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनेत्राय नमस्ते पंकजांग्रये नमः पंकजनेत्राय नमः पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनेत्राय नमस्ते पंकजाद्रये नमः पंकजनेत्राय नमस्ते पंकजाद्रये नमः पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनेत्राय नमस्ते पंकजांद्रये नमः पंकजनेत्राय नमस्ते पंकजांग्रये नमः पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनाभाय पंकजमालिने नमः पंकजनेत्राय नमस्ते पंकजांग्रये नमः नमः पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनेत्राय नमस्ते पंकजांग्रये नमः नमः पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनेत्राय नमः पंकजनेत्राय नमस्ते पंकजांग्रये नमः पंकजनेत्राय नमस्ते पंकजांग्रये नमः पंचनाभाय नमः पंकजमालिने पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनेत्राय नमस्ते पंकजांग्रये नमः पंकजनेत्राय नमः पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनाभाय नमः पंकजनेत्राय नमस्ते पंकजाग्रये नमः पंकजनेत्राय नमस्ते पंकजांग्रये ओके आवाज નથી नमः पंकजनाभाय नमः पंकजमालिने नमः नमः पंकजनेत्राय नमस्ते पंकजाद्रये
नमः पंकजनेत्राय नमस्ते पंकजाग्रये नमः पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनाभाय नमः मालिने नमः पंकजनेत्राय नमस्ते पंकजाद्रये नमः पंकजनाभाय नमस्ते पंकजाग्रये नमः पंकजनाभाय नमः पंकजमालिने नमः पंकजनाभाय नमः मालिने नमः पंकजनेत्राय नमस्ते पंकजाद्रये नमः पंकजाय नमः पंकजनाभाय नमः पंकजमालिने पंकजनाभाय नमः पंकजनेत्राय नमस्ते पंकजांग्रये नमः સ્ટોપ હિયર. કાલે કન્ટિન્યુ કરીશું. બધાને વિનંતી છે કે શ્લોક આખો કરીને એટલે કે બોલવાની પ્રેક્ટિસ કરીને આવે તો ખૂબ આનંદ આવશે. અને જ્યારે આપણે ભગવાન પાસે જઈએ ત્યારે પણ આપણે આ શ્લોકથી ભગવાનને પ્રાર્થના કરી શકીએ. મંગલ આરતીમાં આપણે પહોંચ્યા હોઈએ મનમાં જ્યારે આપણે આ શ્લોકથી કરીએ તો કેટલો આપણે કુંતી મહારાણીનો ભાવ આવે એવો શક્યતા છે. નમ પંકજનાભાય નમ પંકજમાલિને નમ પંકજનેત્રાય નમસ્તે પંકજાંગ્રે. આગળનો શ્લોક પણ એટલો જ સરસ હતો. તો લેટ અસ ટ્રાય. પ્રભુજી હું કાલે બોલીશ. કાલે ટાઈમ થઈ ગયો છે. ચોક્કસ મહારાજ. બધાને વિનંતી છે જેમને ના બોલ્યો હોય કાલે બોલે, જેમને બોલ્યો હોય પણ કાલે બોલે. ઓકે પ્રભુજી મારા બેન છે 84 વર્ષના મુંબઈમાં, એમને મેં ખાલી વાત કરી તે આ શ્લોક બોલી ગયા. બોલો કડકડાટ. 3 વર્ષની ઉંમરથી આવડે છે. 3 વર્ષની ઉંમર એક જ શ્લોક બોલ્યા. મેં શોધી કાઢ્યો પછી અંદરથી. એટલા પ્રેમથી બોલ્યા. 84 વર્ષ યાદશક્તિ બહુ પાવરફુલ છે એમની. ફટાફટ બોલી ગયા એકદમ જ. બહુ સરસ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ યદેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી પ્રભુપાદ કી જય. શ્રીમદ ભાગવતમ કી જય. ગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ હરે રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુ. દંડવત પ્રણામ. પ્રણામ. વેલકમ. हरे कृष्ण प्रभु जी. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.